સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી ફૂડીઝમાં। જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પ્રેસ કરો લેટેસ્ટ અપડેટ માટે। આજે આપણે બનાવીશું બાજરીના રોટલાનું ડ્રાયફ્રૂટવાળું ચૂરમું। બાજરીનો રોટલો લીધો છે, મેં તેને ભૂકો કરી દીધો છે। રોટલો ઠંડો લેવાનો, જો ગરમ હશે તો આવો ભૂકો થશે નહીં। હવે તેને મેં મચેડી લીધો છે, તેમાં નાખીશું હવે ગોળ। પહેલાં નાખીશું ગોળ। ગોળ તમારે જેવું ગળ્યું જોઈએ તેવું લેવાનું અને થોડું ઘી નાખીને તેને મચેડી લઈશું। ઘી ગોળ રોટલો બધું બરાબર મિક્સ થઈ જાય। હવે ઘી ગોળ અને રોટલો મિક્સ કરી લીધો છે મેં। આવી રીતે તમારે જેટલું ઘી ખાવું હોય, જેવી રીતે ગળ્યું જોઈએ તે પ્રમાણે ગોળ નાખવાનું। ઘી ગોળ અને રોટલો મિક્સ કરી લીધો છે। હવે તેને એક બાઉલમાં કાઢીને કાજુ અને દ્રાક્ષથી ગાર્નિશ કરીશું। આવા કાજુથી ગાર્નિશ કરીશું તેને। થોડી દ્રાક્ષ નાખીશું। હવે મેં ડ્રાયફ્રૂટ ચૂરમું તૈયાર કરી લીધું છે। જો તમારે ડ્રાયફ્રૂટ ના નાખવું હોય તો એકલું ઘી ગોળ ને રોટલો પણ ચોરીને મિક્સ કરીને ચૂરમું બનાવી શકો છો। જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં અને આવી નવી રેસીપી માટે।